Ada kilometer naik to dance. અમાર 8:30 ના અવરોધમાં અવરોધ ચાલુ થયેલો સાંજના 8 વાગે. તો જવાનું આપણે યાદીને પેટ્રોલ પીવડાવવા. તો પછી યાદીને પીવડાવી દીધું 5 લાખ રૂપિયાનું પેટ્રોલ. ચાલ झूठा યાદીને પેટ્રોલ પીવડાવવા જવાનું આ શેરી બાજુ આપણે તો થર્મોકોલને લઈને વેચશો. શેરીમાં ખુદીને આપણે બતાવીએ તો થર્મોકોલના અહીંયા હતી થર્મોકોલને વેચતો થઈ જવાની તૈયારી. ને અહીંયા બાર તો રમતા હતા ક્રિકેટ. તો એની પાસે જઈને એક દેવ રમવાની વિનંતી કરી. તો પછી આપણે પણ મારી દીધો એક દડો. આ દડો તો મિસ કરી નાખ્યો. તો પછી ડાયરેક્ટ આપણે પહોંચી ગયા થર્મોકોલને. રસ્તામાં રોડ નથી ઉતાર્યો. લાઈટ તો તારી લાઈટ કેટલી મસ્તીની લાઈટ ઉતારી રહી. તો તમારે પણ જો થર્મોકોલમાં આવવું હોય તો લેટ્સો શિવ આશ્રમની સામે થર્મોકોલર શિવમ તાકતો તો વધતો. પછી બનાવીને તા ઓરિયો બીટ બાય શિવમાં ચલે તો ડાન્સ. સીધા થર્મોકોલને લઈને નીકળી ગયા આપણા ઢાળ બાજુ. તો પછી શિવમને દઈ દીધો કેમેરો. ઉતાર મીધો વ્લોગ. તો પછી આપણો પણ ઉતારી દીધો વ્લોગ. પ્રિન્સનો પણ ઉતારી દીધો. તો પછી આપણે વ્લોગ ઉતારતા પહોંચવા આવ્યા આપણા ઘરે. તો આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી. તમને ગમ્યું તો લાઈક સબસ્ક્રાઈબ શેર ફોલો અને કરતા રહેજો. મળીએ તમને નવા વ્લોગમાં.